14મી ફેબ્રુઆરી એટલે પ્રેમનો દિવસ. એની હિસ્ટ્રી જે બી હોય, આપણે તો આ દિવસના અવલંબને આપણા પ્રેમ, સેમ્યુઅલ જોન્સન નામના એક લેખકે પ્રથમ અંગ્રેજીનો શબ્દકોશ બહાર પાડ્યો હતો. પ્રથમ એ અર્થમાં કહું છું કારણ કે શબ્દકોશ એટલે ડિક્શનરી. શબ્દ હોય, બાજુમાં અર્થ હોય, શબ્દાર્થ હોય. પણ સેમ્યુઅલ જોન્સને એવો શબ્દકોશ કાઢ્યો બહાર કે જેમાં શબ્દ હોય અને બાજુમાં અર્થ નહીં, પરિભાષા હોય. પરિભાષા, જેમ કે સિગરેટ કે સિગારેટ જેવી. સિગરેટ તો એનો એક શબ્દમાં સમજો, બીડી લખી દો ને, કાંઈ વાંધો નહીં, વિદેશી બીડી એમ રાખી દો. આ એનો શબ્દાર્થ જેવો થાય, કારણ કે બીડી જેવું આપણે કાંઈ ખબર છે. પણ એમાં એક જણાએ તો એવી ટિપ્પણી બી કરી હતી સિગારેટ માટે કે આ સિગરેટ બનાવનારો સાવ મૂર્ખા છે, જે હું આઈ અગ્રી. પણ એને જે અર્થમાં મૂર્ખા કીધેલા કંઈક જુદા અર્થમાં હતા. એને કીધું પાછળનો પેલો યલો ભાગ ફિલ્ટ, એને બદલે એટલી સિગરેટ લાંબી કરી હોત, એ ના કરી એટલે મૂર્ખા કીધું. તો સેમ્યુઅલ જોન્સને સિગરેટનો અર્થ આ રીતે કર્યો: tobacco wrapped in paper. પરિભાષા બે લાઈનની હોય, પણ it explains everything about the cigarette. Not only a word by which you can just શોધી શકો, જાણી શકો. સિગરેટ એમ નહીં, સંપૂર્ણપણે જ્ઞાન નહીં, વિજ્ઞાન. સંપૂર્ણપણે તમે સિગરેટ વિશે જાણી શકો એવી બે લાઈનમાં એમને લખ્યું: વોટર ટોબેકો રેપ્ડ ઇન પેપર. પછી બહુ સરસ લાગ્યું કે જેના એક ખૂણે ધુમાડો નીકળે અને બીજા ખૂણે મૂરખ હોય. શબ્દ તો બેવકૂફ છે, પણ મેં કીધું આજના દિવસમાં ક્યાં બેવકૂફ બોલું. સી, પ્રેમની પણ પરિભાષા 3 જ છે, જેમાં જે લાગણીમાં, હું પરિભાષા કહું છું, જે લાગણીમાં 3 જી ના હોય, જ 3 જ ના હોય, જીદ ના હોય, જૂઠ ના હોય અને જાહેરાતની ભાવ ઈચ્છા ના હોય. 3 જ જે લાગણીમાં ન હોય, એ દરેક લાગણીને તમે પ્રેમ નહીં કહી દેતા. પછી એના માટે અંગ્રેજીમાં તો બહુ બધા શબ્દ છે, લસ્ટ છે, લાઇકિંગ છે, ઘણા બધા શબ્દ છે. When you want to use the word love, whether it's for a divine being or seeing divinity in every being, whatever, પણ 3 જ ના હોય, જીદ ના હોય. કારણ કે તું મહત્વનો બને, હું ગૌણ હોય તો જીદ જ ના હોય. કોઈ બી સ્વરૂપમાં ના હોય, વિનંતી રૂપે બી ના હોય, જબરદસ્તી રૂપે બી ના હોય, બ્લેકમેલિંગ રૂપે બી ના હોય. જો તું મને ચાહતો હોય તો, કોઈ બી રીતે જ્યાં જીદ ન હોય તેને જ તમે પ્રેમ કહેજો. જે પ્રેમ પરાભક્તિનું કારણ બનવાનું છે, એ પ્રેમની વાત કરું છું. જીદ ના હોય. Is it little easy, Priyanka? Easier than દ્રવ્ય ગુણ પર્યાય રાસ? એ હવે છે ને 3 દિવસ એને બુદ્ધિનું મૌન રાખ્યું હતું. બુદ્ધિને રજા પર મોકલી દે. So activate your buddhi today, rather your heart. But for that you need to know what is પ્રેમ. So જીદ ના હોય, જૂઠ ના હોય. પ્રેમ પાત્ર અને તારા વચ્ચે જૂઠનો એક પણ અંશ હોય તો એ પ્રેમ કહેવાય જ નહીં. પ્રેમ બોલવું એ પ્રેમ શબ્દનું અપમાન છે. પ્રેમ પાત્રનું તો પછી પ્રેમનું જ અપમાન છે. અને એને કદી પ્રેમનો, પ્રેમ દેવો ભવ જેમ જપ થાય છે, પ્રેમ દેવો ભવ, હા, તો એ પ્રેમનો યોગ એને કદી નહીં થાય. જો પ્રેમ કરી ન શકે એક અલગ વાત છે, પણ જૂઠને જો એ પ્રેમ ગણે એની વાત ચાલે છે. હજી કચાશ હોય, ધીમે ધીમે જાય, એ વાત આખી અલગ છે.
કારણ કે પ્રેમ પૂર્ણ અને શુદ્ધ થવા માટે તો જન્મો લાગશે. પણ જૂઠને જો પ્રેમ ગણી લે તો એ પ્રેમનું અપમાન છે. તો પ્રેમમાં જીદ નહીં, જૂઠ નહીં, જાહેરાત નહીં. જાહેરાતની કોઈ ઈચ્છા ન હોય, બીજા જાણે. અરે મારો પ્રેમ પાત્ર પણ જાણે, જ્યાં એવી પણ વાસના ના હોય તો બીજા જાણે, એકનોલેજ કરે, એપ્રિશિએટ કરે. આ વાસના આવી પછી એને તમે વાસના શબ્દ બોલો, પ્રેમ શબ્દ તો ના જ બોલો. આ વાસના છે, પ્રેમ નહીં. આ સવારના જ ઉદ્ઘોષમાં મેં લખ્યું, બહુ વહેલો ઉઠી ગયો હતો આજે, કારણ કે વહેલો સૂતો હતો એટલે 11:30 સૂઈ ગયો હતો, એટલે 2 કલાક વહેલો સૂતો તો 2 કલાક વહેલા ઉઠવાનું. તો સવારના મેં લખ્યું, મારા મનોરથી તો પ્રભુ તું છો. મારા જીવનમાં જે જે કાર્યો દેખાય છે એનો મનોરથી હું નથી. પ્રભુએ મનોરથ કર્યો છે અને એ બોલાવો, એ કોલ, એ ઓર્ડર, એ ઇન્સ્ટ્રક્શન્સ હું પાલું છું. એટલે મારા જીવનમાં જે દેખાય તે તેનો મનોરથી મારો ભગવાન છે. આટલે આ જ મારા પ્રેમને ઇગોલેસનેસ અને ડિઝાયરલેસનેસનું રહસ્ય છે. એ જ એની જ આજ્ઞા, એની ઈચ્છા, એના પાસા અને મારા જીવનમાં દાવ ચાલે. આ જ મારો પ્રેમ. વાત સમજાય છે? મારો મનોરથી મારો અહંકાર નથી, મારો મનોરથી મારી વાસના નથી, મારો મનોરથી પ્રભુ છે. એટલે પ્રભુના અંતરમાં ઈચ્છા જાગે એટલે કે ત્યાં પાસા પડે અને અહીંયા દાવ ચાલે. આવું વિચરે ઉદય પ્રયોગ જ્ઞાન પ્રધાન પરિભાષા, અને વિચરે પ્રભુ ઈચ્છાએ, પ્રભુ આજ્ઞાએ, આ ભક્તિની ભાષા. પણ તું નહીં ને બંનેમાં, બંને પરિભાષામાં, જ્ઞાન માર્ગની હોય કે પ્રેમ માર્ગની, ભક્તિ માર્ગની હોય, બંનેમાં તું નહીં. જેમ આજના વિસ્પરમાં હતું, આય તો નહીં ને. પછી તારે કર્મ લેવા હોય, જડ લેવા હોય તો જડ. પેલો ભક્તિ માર્ગ વાળું કે ગાંડા છે, આખું જીવન કોઈ જડને હવાલે કરી દેવાનું. વિચરે ઉદય પ્રયોગ, કર્મના ઉદય પ્રમાણ. અરે અમે તો કોઈ ચેતનવંતાના હવાલે કરશું. જેટલો નિર્ણય ને નિશ્ચય મજબૂત ને એટલો તારો પ્રેમ એકદમ એક્સપ્રેસ હાઈવેની જેમ તારી પ્રેમની ગતિ થશે. એટલે હું તો હૃદયનો માણસ છું, ભક્તિ માર્ગી છું. ગમે તેટલા શાસ્ત્રો વાંચું, વંચાવું, સંભળાવું તો પણ છું ભક્તિ માર્ગનો જ માણસ ને સાધક. એટલે અંતે તો કાંઈ પણ તમે સમયસર આપશો તો એમાંથી પણ આવું કઈ દમ ડીગા ડીગા, મોસમ ભીગા ભીગા ચાલશે. હા, તો આ મોસમ ભીગા ભીગા છે, જ્યાં સત્પુરુષનો યોગ હોય એ તો મોસમ છે ભીગા ભીગા. પછી શું છે આગળ? मैं तो गिरा, मैं तो गिरा, मैं तो गिरा, हाय अल्लाह सूरत आपकी, सुभान अल्लाह, हाय अल्लाह सूरत आपकी. સામે ભગવાન રાખો, બધું ભજન બની જાય. હા, ઠીક છે. मैं तो गिरा ને બદલે मैं तो चढ़ा, मैं तो चढ़ा, मैं तो चढ़ा બોલ. નિજની અનુભૂતિ. ઠીક છે. કોઈ બી નવી ભાષા શીખવી હોય, નવો ધંધો શીખવો હોય, સમય તો જોઈશે. અઘરી વાત છે. પ્રેમ પણ અભ્યાસ માંગશે, સમય માંગશે. ખરેખર એ લાગણીને પ્રેમનું નામ આપી શકો એના માટે ઘણો અભ્યાસ જોઈશે, અને ઘણો સમય જોઈશે, અને ઘણી તૈયારી જોઈશે, અને યોગ્યતા પણ જોઈશે. ગ્રેજ્યુએટ બનવું હોય તો કેટલા વર્ષ? 10+5. એન્જિનિયર બનવું હોય તો ભાઈ 10+6, બીકોઝ 12+4. બરાબર. ડોક્ટર બનવું હોય મને ખબર નથી, હજી શીખ્યા જ કરતા હોય છે લોકો. આમાં હિતેશભાઈ તો હજી હમણાં કોરિયા ગયા લીવર ટ્રાન્સપ્લાન્ટનું શીખવા માટે. બધું હજી છોકરાના લગ્ન થવાની આની પર છે, હજી શીખ્યા કરો. તો આવું જેટલું ઊંચું
એના માટે વધારે સમય જોઈએ, વધારે મહેનત જોઈએ. અને પ્રેમને જો તારે પરાભક્તિ સુધી પહોંચાડવી હોય, એટલી ઉચ્ચ કોટીનું, એટલા ઉચ્ચ લેવલનો પ્રેમ જોઈતો હોય, તો બરાબર સ્કૂલની જેમ તાલીમ હોય, ટ્રેનિંગ હોય, અભ્યાસ હોય, એ તારે અભ્યાસ. ભલે તું પ્રેમ માર્ગે હોય, પણ ડોન્ટ થિંક ઇટ ઇઝ ઇઝી. કારણ કે કોઈ પણ માર્ગ હોય, અહમ મમનો નાશ તો અપેક્ષિત છે જ, પદ્ધતિનો ફેર છે. એટલે હવે આ તું લાગણી પ્રધાન હોય તો તને ભક્તિ માર્ગ સરળ પડે એટલું જ. બાકી મહેનત તો રત્નત્રયની, આરાધના તો રત્નત્રયની, અહમ મમ નાશ. પણ આમાં બહુ સહેલું પડી જાય, કારણ કે તમે જેને અર્પણ કરો છો એ જ તમને બહુ ગમે છે. એટલે ઇટ બિકમ્સ વેરી ઇઝી ટુ શેડ યોર ઈગો. પણ તાલીમ તો જોઈશ. હા, કોઈ પ્રશ્ન થાય કે પ્રેમને માટે કોઈ કોર્સ હોય, કોઈ તાલીમ હોય, કોઈ ભણવાનું હોય, અભ્યાસ કરવાનો હોય, પાછી એની પરીક્ષા બી હોય? આ પ્રેમમાં આવું બધું? બીજી કોઈ ચીજમાં, કોઈ ભાષા માટે હોય કે કોઈ ડિગ્રી માટે હોય, સમજ્યા. પણ પ્રેમ તો કેવી સહજ વૃત્તિ છે, એમાં આ બધું શીખવાનું શું? હા, પ્રેમ સહજ વૃત્તિ છે, પણ એ સહજ વૃત્તિ અશુભ સંસ્કારો સાથે ઉઠે છે. પ્રેમ એ સહજ વૃત્તિ છે, પણ એ જ્યારે જ્યાં જાગી છે, ત્યાં અશુભ સંસ્કાર, અહમ મમના, માલિકીના, પોઝેસિવનેસના, ડિમાન્ડિંગ, ડિક્ટેટિંગ, ડિમાન્ડિંગમાં જ એક્સપેક્ટિંગ આવે છે, ડિમાન્ડિંગ, ડિક્ટેટિંગ, ડિપેન્ડિંગ, આવા ડી લઈને આવે છે. અને એ કોઈ સુખનો અનુભવ આપતી નથી, વધારે ભયનો, દુઃખનો, રિગ્રેટનો અનુભવ વધારે આપે છે તો સહજ વૃત્તિ લાગણી, એમાં શું કરવાનું? પણ એ લાગણીમાં કંઈક એવું સુધારો કરવાની જરૂર છે. જો પ્રેમ જાણવો, પ્રેમ શું છે પ્રથમ જાણવો, પછી જગાડવો, પાળવો અને પછી પોષવો. પ્રેમનો પરિચય પહેલા પામો અને પછી એને પોષો, તો એ પ્રેમ તમારી સાધના બની જાય અને પરાભક્તિ એ તમારી સિદ્ધિ બને. આ જરા વિચારવા જેવું છે ભાઈ. પ્રેમને જો તમે એક લાગણી માનશો તો બહુ સિમ્પલ લાગશે. પ્રેમ એક લાગણી, લાઇકિંગની લાગણી, એને તમે પ્રેમ કહી દીધો. મને આને જોઈને બહુ પ્રેમ આવે છે, એક લાગણી. પણ પ્રેમ એ માત્ર એક લાગણીનું નામ નથી, પ્રેમ સમર્પણનું નામ છે. લાગણી એક ચીજ છે, સમર્પણ બીજી ચીજ છે. સાચો પ્રેમ એટલે કે જે લાગણીમાં સમર્પણ ભાવ હોય તે, પછી એ દુન્યવી હોય કે એ પરમાત્મા પ્રત્યે હોય, જે બી હોય. સાચો પ્રેમ એટલે જે લાગણીમાં સમર્પણ હોય. બહુ મહત્વની વાત, સમર્પણ, તમારી જાતનું સમર્પણ. બરાબર છે? સમજો, અહીંયા પરમાત્મા જ લઈ લો, અહીંયા સદગુરુ જ લઈ લો, તો કે હું એમને ચાહું છું, આઈ લવ યુ. હમણાં રાખો, આઈ યુ ને રાખો, પછી કાઢી દઈશ. આઈ લવ યુ, પણ એ તો લાગણી થઈ ગઈ. હવે આઈ લવ યુ માં જેવું સમર્પણ આવે એને તમે દિવ્ય પ્રેમ કહેશો, ભલે જેટલો હોય. પણ સમર્પણ, શેનું સમર્પણ? તારી જાતનું સમર્પણ. વેરી ગુડ. પણ જાત તારી હોવી જોઈએ. તું તારી જાતનું સમર્પણ કરે એ પહેલા એટલું ચેક કરી લે કે આ જાત તારી છે ને. તું મન સમર્પણ કરે એની પહેલા નક્કી કરજે કે મન તારા કાબુમાં છે ને, મન તારી આજ્ઞામાં રહે છે ને. કારણ કે જે તારું હોય તેનું તું સમર્પણ કરી શકે. તારું જો માનતું જ ન હોય, તારું મન, તારા દિલમાં ભાગલા પડેલા હોય, એ તું અર્પણ ન કરી શકે, કોઈને ધરી ના શકે. અરે કોઈ પણ ચીજ એઠી હોય તો તમે આપી ના શકો. એટલે પહેલા તારી જાતનું સમર્પણ, પહેલા જાત તારી છે ને, તારી જાત આપવી, ધરવી, એના પહેલા ચેક કરી લે કે જાત તારી છે ને, તારા વિચાર તારા કાબુમાં છે ને, તારા વર્તનો બધા તારા કાબુમાં છે ને, તારે વાણી પણ તારા કાબુમાં છે ને. એટલે કે તું તારો છે ને, તો તું અર્પણ કર, ધરી દે. આર યુ અન્ડરસ્ટેન્ડ? જે તારું છે નહીં એ માટે કહેવું કે આ તમને અર્પણ, પણ ક્યાં છે? તારા હાથમાં તો છે નહીં. જે તારા હાથમાં નથી, પહેલા પોતાના હાથમાં લે અને પછી બીજાના હાથમાં કે ચરણમાં, સદગુરુ હોય તો ચરણમાં ધર
અથવા કોઈ બીજાને આપવો હોય તો બીજાના હાથમાં આપ. એની પહેલા તારું જીવન તારા હાથમાં છે ને, તારી વૃત્તિઓ તારા હાથમાં છે ને, એ ચેક કરવું વધારે અગત્યનું છે કે નહીં. સમજો કોઈ રાજકુમાર હોય, કોઈ રાજકુમારીના પ્રેમમાં પડ્યો છે અને કે બસ મારે તને કોઈ ભેટ આપવી છે, ભેટ, અને આ ધરતીનો આ ટુકડો મારે ભેટ આપવી છે. બે ચીજ, એક તો એ ધરતી તારી માલિકીનું હોવું જોઈએ તો જ તું ભેટ આપી શકે. તું એમ કે રાજાબાઈ ટાવર ભેટ આપ્યો તને એમ કહેવાય? ના ચાલે. તાજમહાલ ભેટ આપ્યો એમ કહેવાય? પેલા એ તારી તો હોવી જોઈએ ને. તો તું જીવન અર્પણ કરે તો જીવન તારું છે એ ખાલી સિદ્ધ કરી બતાવજે. પહેલા તું મન અર્પણ કરે તો તારું મન તારા હાથમાં છે અને તારા હાથમાં છે તે તું અહીંયા આપે છે એ બતાવજે. એટલે પહેલા તારું હોવું જોઈએ. તો પેલી રાજકુંવરીને જે દેશ કે જે ભાગ ભેટ આપવા ઈચ્છે છે રાજકુંવર, તો પહેલા તો એને એનું હોવું જોઈએ, બીજાનું ના હોવું જોઈએ. અને બીજું, એનું હોય તો પણ એ દેશમાં કોઈ તોફાન ન હોવું જોઈએ, બળવો ન હોવો જોઈએ, કઈ આવું બગડેલું સડેલું કોઈને ભેટ અપાય? હા, આપણે કહીએ કે આ સફરજન કોઈ ઘરે ખાતું નથી, આપી દે ભેટ. સડેલું છે, કોઈ ખાવાનું નથી કે સડી જવાનું, એમ નહીં. જ્યાં અહંકારનો બળવો હોય, વાસનાનું તોફાન હોય, વ્યસનોનું જ રાજ હોય, અને એવો પ્લોટ, એવો દેશ, એવો પ્રદેશ તું રાજકુંવરીને ભેટ આપે તે રાજકુંવરી એને પ્રેમ માનશે કે આ ઉપાધિ મારા માથે પધરાવી કે જેમાં તોફાન છે, જેમાં જોખમ છે, અથવા તો જે એનું છે જ નહીં, એ ભેટ કેવી રીતે ધરી શકે? શું અર્પણ કરે છે? પેલા તારું છે ને, તારી માલિકીનું છે ને, એ નક્કી કર. એટલે પ્રેમ એ જબરદસ્ત સાધના છે. બહુ, ચાલો કહી દઉં, અઘરી સાધના છે. જો એને ખરેખર દિવ્ય પ્રેમમાં રૂપાંતરિત કરીને એ પ્રેમથી પરાભક્તિ પામી હોય તો એ પ્રેમ એટલે જે પેલા લાગણીના ઉછાળા આવે છે તે પ્રેમ નહીં. પણ એ પ્રેમમાં જો વધારે સરળ કરી આપું, થોડું ડિફિકલ્ટ થઈ ગયું હોય તો, ચાહવું ઇઝ ઇક્વલ ટુ આપવું. આટલી ભાષા રાખો. કોઈને પણ, જેને પણ તમે ચાહો એટલે ચાહો. સી આ ચાહવું ઇઝ ઇક્વલ ટુ આપવું એટલે બધા ક્રિયાપદ હવે બદલાઈ જશે. ક્રિયાપદ કેમ બદલાય? મને આપો એના બદલે હવે ક્રિયાપદ શું બની જશે? તમે લ્યો, તમે લો. આખું મને આપો, મને દ્રષ્ટિ આપો પ્રભુ, તો આ પ્રેમ કેવી રીતે કહેવાય? અને તું તારી દ્રષ્ટિ ત્યાં રાખ, તો આ પ્રેમ કહેવાય, આ આપ્યું કહેવાય. કે અન્યનો પ્રત્યાહાર, અન્ય દિશાનો પ્રત્યાહાર, અને એક માત્ર તારા તરફ દ્રષ્ટિ રાખો તો તે આપ્યું. ચાહવું ઇઝ ઇક્વલ ટુ. અને અત્યાર સુધી શું હતું? ચાહવું એટલે લેવું. છીનવું તો બહુ આક્રમક બની જાય, પણ લેવું. આખો ક્રિયાપદ તારી ભાષાનો નહીં, તારા વિચારમાં આ ક્રિયાપદ. મુઠ્ઠી વાળવાની નહીં, હવે મુઠ્ઠી ખોલવાનો. આ છે પ્રેમનો માર્ગ. હાથ લંબાવવાનો અવશ્ય, પણ લેવા માટે નહીં, આપવા માટે. હાથ લંબાવવાનો આવશે એટલે ક્રિયાઓ આવશે. હું એમ કહું છું, પ્રેમ માર્ગમાં બી ક્રિયાઓ આવશે, પણ એ બધી ક્રિયા આપવા માટે, લેવા માટે ને. આ પ્રેમ કહેવાય. દુનિયાવી હોય તો પણ હું આને જ પ્રેમ કહીશ. જ્યારે દુનિયાની કોઈ વ્યક્તિના પ્રેમમાં હો, ટકતો નથી, કારણ કે તારો અહમ અમ વચમાં આવી જાય છે, બસ. પણ આપવું, આપવું, ચાહવું, આજનો આ જ સંદેશ. ચાહવું એટલે તું કીડીને ચાહે તો કીડીને કંઈ આપ, તું પ્રભુને ચાહે તો પ્રભુને કંઈક આપ, તું બાજુવાલાને ચાહે તો બાજુવાલાને કંઈક આપ. આ ચાહવું એટલે આપવું. અને લેવું થયું ત્યાં ચાહવું મટી ગયું. આ રીતે જો આ વ્યાખ્યા સાથે તો પલ પલ આપની સાધના નહીં બને, પલ પલ સાધના ન બને. એમ પણ ગઈકાલે જીતુભાઈ કહેતા આવો, પણ હવે અમે રહ્યા ડાયાબિટીસ વાળા, 4 કલાકથી બાથરૂમ ગયા ના હોય તો બ્લેડર ફાટતું હતું. મેં કીધું મને અડધો કલાક અહીંયા પકડી રાખશે તો અહીંયા તમે તો ભાગો ઉપર જતા. મેં કીધું અરે હું ચાહું છું પણ હું આપી નહીં શક્યો, ભલે શરીરના લિમિટેશનના કારણે, નહીં તો આઈ એમ ફ્રી. પણ મારા મનમાં ચાહવું એટલે આપવું, એ જ પરિભાષા છે.
વ્યાખ્યા બોલો તો વ્યાખ્યા, શબ્દાર્થ બોલો તો શબ્દાર્થ, પરિભાષા બોલો તો પરિભાષા, અને પરમાર્થ ક્ષેત્રે પણ તમે કેટલી અપેક્ષાઓ રાખો છો લેવાની. મળે કે ન મળે તો ભિખારી, પણ અપેક્ષાઓ તો તમારું આ ચાહવું છે જ નહીં. ગમે તેટલી લાગણી હોય અને ખોળા ભરીને આંસુ હોય તો પણ ખોળા ભરીને, કારણ કે કેટલા કલાકો સુધી રડે એટલે ખોળો, તો બી એને પ્રેમ માનવાની જરૂર નથી. મેન્ટલી વીક માનવાની જરૂર છે. જ્યાં આપવાનો ભાવ થયો પછી હસે, રડે, નાચે કે આંખ બંધ કરીને બેસે, એ ભાવમાં પ્રેમ પોસાય છે. બહુ સહેલું નથી જેટલું માનો છો. ભગીરથ કાર્ય છે. નદી છે, એનો પ્રવાહ છે, પાણીનો પ્રવાહ છે, અને એની આખી દિશા બદલવાની છે. એક નદીના વહેતા પ્રવાહમાંથી એક બે બાલડી લેવાની હોય એ જ ડિફિકલ્ટ બને. હા, સ્વિફ્ટ રિવર હોય તો ખબર પડે. એની આખી દિશા બદલવાની હોય. લેવા તરફની દિશાને આપવા તરફની દિશા તરફ વાળવાની હોય. એટલે મેં કીધું ભગીરથનું તો આખું સ્ટોરી તો ખબર જ છે ને, કેમ ભગીરથ કાર્ય બોલાય, ભગીરથી ગંગા માટે વપરાય, આખી સ્ટોરી છે. એ પછી બેન કહેશે તમને, ગપ્પામાં પૂછી લેજો એનું ભગીરથનું શું છે. પણ ભગીરથ કાર્ય, ધેટ એડજેક્ટિવ ઇઝ યુઝ, ભગીરથ, કારણ કે જ્યાં આખું કેન્દ્રમાં તું આવે અને તુંની આસપાસ તારે ફરવાનું. હવે આ તું સદગુરુ હોય તો એ ડિફિકલ્ટ પડે છે, તો કઈ સામાન્ય માનવી હોય તો કેટલી તકલીફ પડી જાય. તમને થશે કે પ્રેમ કરતા સીધા સીધા જ્ઞાન માર્ગે જઈએ તો સારું, સિમ્પલ લાગશે તમને પ્રેમ. તો આ પ્રેમને દિવ્યતા સુધી પહોંચાડવા માટે ગુરુકુલ વાસ શાસ્ત્ર બતાવે છે. સ્કૂલ, જેમ સ્કૂલમાં તાલીમ લેવી પડે, કરાટે શીખવું હોય, સંગીત શીખવું હોય, આર્ટ શીખવું હોય તો એની 5-5 વર્ષની ટ્રેનિંગ હોય, તેમ ગુરુકુલ વાસ એ એક સ્કૂલ છે જ્યાં પ્રેમની ટ્રેનિંગ થાય. કે પલ પલ તમારી પરીક્ષા, પલ પલ ટીચિંગ થાય. વોટ ઇઝ લવ? પલ પલ પરીક્ષા થાય કે આવા પ્રસંગે જટ તમે તમારા કોન્સેપ્ટ છોડી શકો છો કે નહીં, વસ્તુ છોડી શકો છો કે નહીં, તમારું ટાઈમ ટેબલ છોડી શકો છો કે નહીં, સમય છોડી શકો છો કે નહીં. આપવાની વૃત્તિ અને પકડી રાખવાની, મુઠ્ઠી વાળીને બેસવાની વૃત્તિ કેટલી છે એ ખ્યાલ આવી જાય. એટલે ગુરુકુલ વાસ એ ઉત્તમમાં ઉત્તમ. એનો કોઈ ફિક્સ કોર્સ છપાય એવો કોર્સ નથી, પણ કોર્સ તો છે જ. એની ડિફરન્ટ લેવલ છે કે ફર્સ્ટ લેવલમાં આટલું સમર્પણ ભાવ હોવું જોઈએ, સેકન્ડ લેવલ પર, એટલે કોર્સ છે પ્રોપર. છાપેલો નથી એટલું જ, કારણ કે છાપે ને તો એટલા વર્ષો કાઢવા જ પડે, એટલા આપણા ફાયદામાં જ છે. પણ એની લેવલ્સ તો છે જ, કારણ કે આપવું કઈ હદ સુધીનું ગુરુ તારી પાસે માંગશે, એના પ્રત્યેનો પ્રેમ પણ માંગી લેશે. ગુરુ પ્રત્યે જે આપનો પ્રેમ છે, જેમાં ઘણી બધી રાગનો અંશ હોય, એ પણ છોડવાની વૃત્તિ તારામાં છે કે નહીં. ગઈકાલે રાતના નેમીને કીધું, હવે તો તું સ્વાધ્યાય બધે કરશે, બસ આ વેન્કુવર પાછું સેન્ટર ખોલવા જાઉં છું, પણ હું કીધું બીજી 1-2 વાર જઈશ, પછી વધારે મારે નથી જવું, પછી તું જ જજે અને સ્વાધ્યાય આપજે. તો કે હું તો તમારી સાથ, મેરા સાયા સાથ સાથ, એમ બધું એવું. મેં કીધું બરાબર છે, મને પણ બહુ સારું રહે છે તારા સંગમાં, પણ કોઈક વાર હું આ સંઘનું જ બલિદાન માંગું, કે મારી સાથે રહેવાનું જ બલિદાન માંગું તારી પાસે, તો તારો પ્રેમ મને આપી શકે કે નહીં. ઝટ એનો જવાબ હતો નો, હમણાં નહીં. મેં તો ગુડ, એટલીસ્ટ યુ આર ક્લિયર. કે એના માટે મને ભઠ્ઠીમાં નાખીને તૈયાર કરજો, બાકી અત્યારે હું તૈયાર નથી. તમે જતા હો તો પેસિફિક ઓશનમાં બી આવો, પણ તમે અહીંયા હો તો હું કશે આ આશ્રમની બહાર પગ મૂકવાનો નથી. મેં કીધું હા, પણ તારું પ્રેમ જ જો બલિદાન માંગે તો મેં કીધું બરાબર જોઈ લે કેટલું હજી પ્રેમને શુદ્ધ કરવાની જરૂર છે. સાથે રહેવું એ લેવું છે, અને આજ્ઞા પાળવી એ આપવું છે. ટ્રેન યોર સેલ્ફ. અત્યારથી ટ્રેનિંગ કરશે તો ક્યાંક 5 વર્ષે એમાં બી થઈ જશે. આપણા સંગીતકારોને આવડે કે ના આવડે ને, મારા સ્વાધ્યાયકારોને બધા ભજનો મોઢે હોવા જોઈએ. એટલે અમે દરરોજ ચૈત્ય અંદરમાં એક સ્તવન લઈએ, એક પદ લઈએ. સ્તવન જ હોય એવું જરૂર નથી, પદ બી લઈએ, કોઈ સંતોના પદ બી લઈએ, અને
સોમથી રવિ ચૈત્યવંદનમાં એ જ ગાઈએ, રવિવારે એને મુખપાઠ થઈ જાય. મેં એટલે પછી મેં ગણિત કરું કે વર્ષના તને 52 પદ મુખપાઠ થશે, 2 વર્ષમાં 104, 4 વર્ષમાં 208, 6 વર્ષમાં એમ મેં 16 વર્ષમાં એક આખી બુક એની મોડે થઈ જશે. એ જ ચૈત્યવંદન કરવું ને મુખપાઠ કરવું, મંડે ટ્યુઝડે વેનસડે જોઈને, થર્સડે ફ્રાઈડે સેટરડે યાદ કરીને, સન્ડે હૃદયથી. અને અમે કરીએ છીએ ઓલરેડી, 1-2 તો શરૂ થઈ ગયા, પૂરા થવાય. અને જુદા જુદા રાગમાં લઈએ, સુનો શાંતિ જીવન સૌભાગી ચાલે છે આ વીક, અને ગરબા રાસના ટ્યુનમાં લઈએ છીએ. મેં કીધું હા ગુરુજી, જે રાગમાં ગાવાનું કે એ રાગમાં ફટ ગાઈ શકાય, એટલે ડોન્ટ સ્ટીક ટુ વન રાગ ઓલ્સો, એન્ડ વી આર ડુઈંગ. એટલે વાત સમજાય છે. ગુરુકુલ વાસ એ ઉત્તમમાં ઉત્તમ. ગુરુકુલ વાસ એટલે બલિદાનની ટ્રેનિંગ એમ લઈ લો ને. એટલે એમાં બલિદાનમાં જો સુખ ના લાગે તો મર્યા સમજો, મર્યા. બલિદાન આપવામાં સુખ ન લાગ્યું, કારણ કે અંતે આ જૈન માર્ગ છે. એ કે જૈન માર્ગમાં પ્રેમ શબ્દ જ નથી, પણ તપ છે ને. જૈનમાં તપ શબ્દ છે કે નહીં? આનાય ધમ્મો, આનાય તવો, તે આ તપનો બીજો અર્થ છે પ્રેમ. પ્રેમ, કારણ કે પ્રેમ ઇઝ તપ, તપ ઇઝ પ્રેમ. અને એ ના ગમે તો તું આવ્યો જ નકામો અહીંયા, કારણ કે અહીંયા માત્ર તપની ટ્રેનિંગ મળવાની. પ્રેમ એ એટલો બધો શુદ્ધ કરવાનો કે એક વ્યક્તિ ઉપર પ્રેમ કર્યો તો, શરૂ કર્યો તો એ જ ભૂલી જાઓ તમે સર્વ, કારણ કે યુ બીકમ લવ. યુ આર નોટ ઇન લવ વિથ સમવન. એટલે તો પક્ષપાત આવશે, ભેદભાવ આવશે, આ બહુ ગમે તો આ ના જ ગમે, આ આવશે, એટલે કાંઈ નહીં, એક બીજો સંસાર ઉભો કરી નાખ. Everyone, when I hugged 850 people, last person માં બી અંકિત આવ્યો નથી, આવ્યો છે, શું કે તું બોલ, તું બાજુમાં હતો અને તું મને બરાબર જોતો હતો એવું મને જોવાતું હતું. હા, so you saying all 850 you had the same gestures on your face, same smile, same happiness you were giving and getting. આપણે બધું ડબલ ધંધો જોઈએ. આપવાનું એમ નહીં, આપો એટલે એનું પ્રમાણ છે કે તમને કઈ મળ્યું હોય એવું લાગવું જોઈએ, તો જ આપી શકો તમે. નહીં તો આપવાનો દંભ થાય, દંભ. સ્માઇલિંગ ફેસ ને પછી રૂમમાં જઈને કહો થાકી ગયો એમ કહેશો, પણ તમને એટલું બધું મળ્યું હોય ને, એટલે આઈ એમ સેઇંગ તમને મળતું હોય એ પ્રમાણ છે કે તમે જે આપી રહ્યા છો એ દિલથી આપી રહ્યા છો, પ્રમાણ. ચેક કરી લેવું પ્રેમ પાત્ર તારો બરાબર છે ને. તારી સાધના શરૂ કરી પહેલા એ ચેક કરી. પ્રેમ આપનાર ફિક્સ, એનું ડિસિઝન પરફેક્ટ છે ને કે આને મારે પ્રેમ કરવો જ છે, કે અધ વચ્ચે એમ કહેશે કે આને બદલે આને કરવો છે. બહુ અધ વચ્ચે સર્જરીમાં ડૉક્ટર ના બદલાય, ડાયગ્નોસિસ વખતે બદલી શકો તમે, પણ એકવાર ટ્રીટમેન્ટ સ્ટાર્ટ થાય અને ટ્રીટમેન્ટમાં બી સર્જરી સ્ટાર્ટ થાય પછી ગમે ના ગમે, યુ હેવ ટુ જસ્ટ રિમેન સમર્પિત. એટલે પ્રેમ પાત્રને બી ચેક કરી લો, પ્રેમીને પણ ચેક કરી લો, અને પ્રેમ એટલે શું એ વ્યાખ્યા તારી બરાબર છે ને એ બી ચેક કરી લે, પછી જ જંપલાવજે આ માર્ગમાં, નહીં તો દુઃખી થઈ જશે. આ માર્ગ શ્રેષ્ઠ છે, પણ જેનું ઉપાદાન છે તેના માટે. મંદ ઉપાદાન સાથે આવશે એ પલ પલ મળશે, પલ પલ. મીરાની વાત અલગ છે, પલ પલ બ્યા રહી હું, પણ તારું ઉપાદાન તૈયારી ના હોય, તને પ્રેમ પાત્રને ખબર ના હોય, પ્રેમ શું છે ખબર ના હોય, અને જંપલાવી દીધું, પલ પલ મળશે તું, પલ પલ. આટલો દુઃખી કોઈ સંસારી પણ નહીં હોય. ઉપાદાન એટલે પ્રેમ, આ ઇટ્સ નોટ અ જોક. એટલે હરિનો માર્ગ સુરાનો કીધો. બરાબર, ચેક કરી લેજે. અને ચેક કર્યા પછી જંપલાવે ને પછી એક જ તારો ધ્યેય હોવો જોઈએ, પૂરું દિલ આપવું છે, ભાગલા વાળું નહીં, અશુદ્ધ નહીં. પૂરું દિલ આપશે તો તારો પ્રેમ પૂરું અખંડ બનશે. અને આ અખંડ પ્રેમ તે જ પરાભક્તિ, તે જ પરાભક્તિ. તમે થાય કે આત્માનું પરમાત્મામાં એક થઈ જવું, પણ પરમાત્મા ઇટ્સ નોટ વન પર્સન નાવ, પરમાત્મા પનામાં લીન થઈ જાય છે. બહુ સુંદર વાત છે. તો મારો મનોરથી તો એ જ પ્રભુ જ છે, અને એ પ્રભુની ઈચ્છા અનુસાર જીવન જીવવામાં બંધન કે તકલીફ લાગતી નથી, સાધના કે તપસ્યા લાગતી નથી, પણ એના સિવાય કાંઈ મજા નથી. આ તારા દિવ્ય પ્રેમની શરૂઆત છે. પછી એ ભક્તિ હોય કે સેવા હોય કે સત્સંગ હોય, જે પણ હોય,
તારું ગઈકાલે તમને કીધું ને કે પેલી ગોપી કહેતી હતી એક પ્રોબ્લેમ છે અમારા પ્રેમમાં. તો કે શું છે? તો કે આ આંખ આ દેવોને જોઈને કહે છે ગોપીઓ કે એ લોકોને પેલી આંખ પટપટાવવાની નથી હોતી. તો કે અમારી જ્યારે આંખ બ્લિંક થાય ને એટલો ટાઈમ કૃષ્ણને અમને અમારા વચ્ચે વ્યવધાન થાય છે, અંતરાય પડે છે. એટલે એમ કે બીજું કાંઈ નહીં, આ એક જ ઈચ્છા છે, કૃષ્ણ અમને મળી જાય, કૃષ્ણ વૃંદાવનમાં જ રહે, એવું કાંઈ નહીં. બસ આટલું કે આ પલક મારતી આંખનું કંઈક કરી આપો કે અમે ખલી તેનું દર્શન કરી શકીએ. બસ કે હરિનું રૂપ જો ને તારું સ્વરૂપ જો, હરિનું રૂપ જો, ત્યાં જઈને આંખ બંધ નહીં કરી દેતો બેટા, ત્યાં જઈને આંખ બંધ નહીં કરી. હરિનું એવું અદભુત જો તો ખરી, જોયા જ કરવાનું મન થાય, જોયા જ કરવાનું. હરિનું રૂપ જો ને પછી આંખ બંધ કરીને તારું સ્વરૂપ જો, એટલે તારું પેલું બંને થઈ જાય, નિત્યક્રમ ને ધ્યાન બંને થઈ જાય, તારી ભક્તિ બી થઈ જાય ને તારું ધ્યાન બી થઈ જાય. અને પછી મેચ કરતો જા કરતો જા કરતો જા. તારો ગઈકાલે 2 જણનો ફોન, એક કલકત્તા ફોન હતો ને ગઈકાલે, અને બીજો એક સાઉથ બોમ્બે મારું રહી ગયું હતું એક દિવસ, એટલે 2 ફોન કર્યા. સાઉથ બોમ્બે વાળા જે બેન હતા, કીધું દરરોજ સવારના ઉઠીને 11 વાર બોલજો, મારો જન્મ માત્ર પરાભક્તિ માટે જ છે, મારો જન્મ માત્ર આત્મજ્ઞાન માટે જ છે, મારો જન્મ માત્ર બ્રહ્મ સમાધિ માટે છે. બીજું થાય તો કરજે સાથે સાથે, નહીં તો નહીં કરતો, પણ આ તો કરવાનું જ. દરેક કલાકે આ આવવું જોઈએ, મારો જન્મ બ્રહ્મ સમાધિ માટે છે. અને મને લાગ્યું ફેસબુક પર આવી જશે હવે આ, એટલે અડધો સ્વાધ્યાયનું હવે તમે સદગુરુ એકોઝની જેમ આ બી રાખો આમાંથી. પણ કારણ કે બધાને ફોન કરું તો કાંઈ ને કાંઈક એવું બોધ વચન તો સ્વાભાવિક છે કે શેર. હવે તમે 1 કપ ચા મને આપો ગરમા ગરમ, મને હજી સમજ નથી પડતી ગરમા ગરમનો મિનિંગ શું થાય. કારણ કે ગરમ અગરમ, આમ એનો અર્થ એ થાય ને, ગરમ ગરમ ચા આપો એમ બોલું તો બરાબર છે. ગરમ ગરમ બરાબર ફૂંક મારી મારીને પીવી, ચા પીઓ તો આવી પીવાની. પણ તમે કહો ગરમા ગરમ ચા એટલે પછી પેલો ઠંડી લાવે તો એમાં કંઈ ખોટું નહીં. એમ ગરમ અને અગરમ, એમ ગરમા ગરમ. કેટલી વાર આપણે શું બોલીએ છીએ. એટલે મેં લોકોને કીધું કે કોઈ અપશબ્દ બોલે ને ખરાબ નહીં લગાડવા. એ જ્યારે ગરમા ગરમ બોલે ત્યારે બી હી મીન સમથિંગ એલ્સ. તો એ જ્યારે ગાલ બોલે ત્યારે ગાલનો જે ડિક્શનરી મિનિંગ થાય હી ડઝ નોટ ઇવન નો. એટલે બહુ ખરાબ લગાડવાનું નહીં, એનો ખાલી ગુસ્સો વ્યક્ત કરે. આપણે એટલું જ લેવાનું કે એ હમણાં ગરમ છે અને તારે અગરમ રહેવાનું છે, તો તમે 2 મળીને ગરમા ગરમ થઈ જાય. છે કે નહીં? વાત બરાબર છે કે નહીં? તો મેં ગઈકાલે નેમીને કીધું કે તું લેજે વેલેન્ટાઇનના, તું સ્વાધ્યાય લેજે. કે બાપા હજી હું કઈ પેલો ટેપ રેકોર્ડર નથી કે તમે પ્લે દબાવો એટલે કાંઈક બોલો, તમે જ લેજો. મેં શું લઉં, પ્રેમનો દિવસ છે, શું લઉં? તો કે કંઈક પ્રેમ, અમારા પ્રેમને ચેક કરવા માટે કોઈ પોઈન્ટ્સ આપી શકો તો એ ચેકલિસ્ટ પણ બની જશે અને અમારું ધ્યેય બી બની જશે. અમારી સાધનામાં વધારે એક દિશા આવવાથી એક વેગ વધશે. અને મેં કીધું કેટલામો કયો દિવસ છે કાલે? 14th. આજે મેં ગઈકાલે પૂછ્યું હતું, એટલે મેં તો કાલે કહ્યું કે 14 ફેબ્રુઆરી. મેં ચાલો તમને હું 14 પોઈન્ટ આપીશ. આમ 14 મિનિટ બાકી છે, 14 પોઈન્ટ લેશો. નંબર 1, પ્રેમનો પહેલો અક્ષર શું છે ભાઈ? પ્ર છે. તો પ્ર ઉપર હું 14 ચીજ આપીશ તમને, 14 પ્ર આપીશ. બરાબર છે? એક એક લાઈનમાં તમે સમજી જાઓ એટલું સરળ છે. પહેલું, પ્રેમ પ્રકાશ. પ્રેમ પ્રકાશ છે. અમાસની રાત હોય, અમાસની રાત હોય, ચંદ્ર હોય નહીં, કેવું અંધારું હોય, છતાં તારાઓ હોય. પણ આ વર્ષા ઋતુની અમાસ રાત છે. વાદળાથી ઘેરાયેલું છે આકાશ, ગાઢ અંધકાર છે. આવી વર્ષા ઋતુની અમાસ વસ્યાની રાત્રિ, આવા અંધકારમાં પણ પ્રેમ હોય તો પ્રકાશ છે. કારણ કે પ્રેમ બ્રિંગ્સ પ્યોરિટી ઓફ હાર્ટ વિચ લીડ્સ ટુ ક્લેરિટી ઓફ થોટ.
कोई प्रेमમાં હોય ને ઇનડિસિસિવ બોલતે हैं, डिसाइसिव बोलते हैं, ઇનડિસિસિવ बोलते हैं, ओके। પ્રેમમાં હોય અને કોઈ બહુ ઇનડિસિસિવ હોય તો સમજવાનું કે પ્રેમ નથી, કારણ કે પ્રેમ જ્યાં હોય ત્યાં પ્રકાશ હોય જ। અંધારામાં અંધારું ફેઝ હોય જીવનનું કે પ્રસંગનું, અંદર હોય કે બહાર પરિસ્થિતિની દ્રષ્ટિએ હોય, તો જ્યાં પ્રેમ છે ત્યાં પ્રકાશ છે। बिकॉज प्रेम इज प्योरिटी ऑफ हार्ट, प्रकाश क्लैरिटी ऑफ थॉट। बस જ્યાં પ્રેમ ત્યાં પ્રકાશ। તમે પ્રેમમાં બી હોવ અને ગાઢ અંધકાર દેખાતો હોય તો એ શક્ય નથી। વાત બેસે। That's why Mother Teresa was doubting herself કે I am experiencing darkness, so what is it? Am I not loving Jesus? See, the whole book was on darkness, કે darkness માં then she realized, no, my love and surrendership might have gone low, but my faith was always there. Faith can remain. I am saying love because love એ એવી ભરતી છે કે તમે ભરતી બી હોય ને ઓટ બી હોય એમ ના કહી શકો। પ્રેમ પ્રકાશ છે, પ્રેમ પ્રજ્ઞા છે, પ્રેમ એટલે થર્ડ આઈ કીધી ને, ત્રીજી આંખ, લવ ઇઝ બ્લાઇન્ડ કહીએ। લવ ઇઝ બ્લાઇન્ડ એટલે આ બે આંખ બ્લાઇન્ડ થઈ જાય છે। એક જુદી જાતની પ્રજ્ઞા છે, વિવેક છે પ્રેમ પાસે, ફાર સાઇટેડનેસ છે પ્રેમ પાસે। એટલે તો એ વાસનામાં સપડાતો નથી પ્રેમ, કારણ કે ફાર સાઇટેડ છે કે આ કરીશ તો મારું સત્યાનાશ વળી, હમણાં નથી દેખાતું। ફાર સાઇટેડ, હમણાં મજા આવશે પણ પાછળ હું તબાહ થઈ જઈશ, મારી સ્થિરતા શુદ્ધિ બધું ગુમાવી બેસીશ, માટે મારે આઈ ડોન્ટ વોન્ટ ટુ ઇન્ડલ્જ। તો આ ફાર સાઇટેડનેસ છે ને તો એને પ્રજ્ઞા કહેવાય। અને તેથી જ પ્રેમી છીછરો નથી હોતો, ગંભીર હોય છે। ગંભીર ઇન ધ સેન્સ ડાચું ચડાવીને બેસે એમ નહીં, ગંભીર એટલે કોઈ પણ ચીજ કરતા એ વિવેકનો ઉપયોગ કરે। મારો પ્રેમ ને બાધા તો નહીં આવે, આ જીદ, આ જૂઠ, આ જાહેરાત કરી અને હું મારા પ્રેમનું આખું ખલાસ તો નથી કરતો ને તો મને નહીં જોઈએ, કારણ કે મારા માટે આ પ્રેમ વધારે મત। હમણાં તો નહીં લાગે, પણ એ તો કોઈ પણ વિષય સેવનમાં તે વખતે ક્યાં નુકસાન લાગે છે? જે નુકસાન થાય છે તે પછી ખબર પડે છે કે હવે પરિણામની શુદ્ધિ ગઈ, હવે મનોબળ વીક થઈ ગયું, હવે આમ બની ગયું। એટલે પ્રેમ પ્રકાશ છે, પ્રેમ પ્રજ્ઞા છે, પ્રજ્ઞા છે વિવેક। બીજો એ લેક્ચરો ના આપી શકે કોઈ વાર। કોઈ પ્રેમી હોય તો કે મારી પાસે એટલી પ્રજ્ઞા નથી કે હું કોઈ લેક્ચર આપી શકું, તો કે નહીં, બાપાજીએ કીધું પ્રેમ પ્રજ્ઞા છે, તમે લેક્ચર નહીં આપી શકો તો તમે પ્રેમી નથી। હું એ પ્રજ્ઞાની વાત નથી કરતો। પ્રસંગે ડિસિઝન લેવાના હોય, પ્રસંગે ચોઈસ કરવાની હોય, એમાં હી ઇઝ એક્સપર્ટ। એટલે બીજું જ્ઞાન હોય કે ના હોય, હોશિયારી હોય કે ન હોય, પણ એનું પ્રેમનું રક્ષણ કરી શકે એટલી હોશિયારી હોય એનામાં। આર યુ અન્ડરસ્ટેન્ડ? પ્રેમ પ્રકાશ, બધું રિપીટ કરતા જશું। પ્રેમ પ્રકાશ, પ્રકાશ છે એટલે દેર ઇઝ ક્લેરિટી ઓલવેઝ। પ્રેમ પ્રજ્ઞા છે એટલે રાઈટ ચોઇસ હી મેક્સ એવરી ટાઈમ, રાઈટ। થર્ડ, પ્રેમ પ્રસાદ છે। પ્રેમ પ્રસાદ એટલે પ્રસન્નતા। પ્રેમને ખુશી સાથે સંબંધ છે ભાઈ, ભાઈ પ્રેમને ખુશી સાથે આનંદ। મધુરમ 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 મધુરમ, વલ્લભ બોલે મધુરાધિપતે અખિલમ મધુરમ, બધું જ મધુર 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 મધુર। એટલો આનંદ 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 હોય। એક સંવેગ હોય, સંવેગ। સંવેગનો અર્થ શું થાય? પેલું નહીં બોલતા, 135 વાળું નહીં, એ લાસ્ટ યરનું। સંવેગનો આજે અર્થ હું તમને આપું, હારો તો પણ નિરાશ ન થાવ તે સંવેગ। જો ભાઈ સાહેબ, જો જીતે ને ત્યારે એને કોઈ દિવસ નિરાશ થવાનું આવતું જ નથી। તમે ભૂલ કરો તો પણ નિરાશ ન થાવ, હારો તો પણ નિરાશ ન થાવ, તો એને સંવેગ કહેવાય। પણ તમે જીતો ત્યારે અત્યંત પ્રભુ કૃપા, ખુશ ખુશ, ડાચું કેવું, મીઠું, ફોટા પાડવા જેવું। અને એક ભૂલ કરી કે આવી રીતે જો ડિસ્પોન્ડન્સી બોલતે ક્યાં બોલતા તો સંવેગ નથી। સંવેગ નથી, પ્રેમ નથી। પ્રેમ આટલું ફ્લક્ચ્યુએટ ન થાય। પણ એમ કે ભૂલ થાય તો ભૂલ થાય ને, પ્રેમી ભૂલ તો કરે ને, કારણ કે પરમાત્મા નથી બની ગયો। હું સંવેગ એનો ફ્લક્ચ્યુએટ થયો તો એ પ્રેમી નથી।
એ ભૂલ કરે તો બી પ્રેમી છે, પણ એનો સંવેગ જો વીક થયો એ પ્રેમી નથી. એ પ્રેમને હોશ સાથે સંબંધ, પ્રેમને ખુશી સાથે સંબંધ છે, અને પ્રેમને સંવેગ સાથે સંબંધ છે. હા, પછી તમે એનો ઉલટો અર્થ બી નહીં કરતા પાછા. એવો ઉલટો અર્થ કરે કે નફ્ફટની જેમ ફરો. તમારા મુખ ઉપર દેખાય ને કે એના આટલા દોષ કર્યા હશે, આટલો પાપી હોય, તો એ નફ્ફટની વાત નથી કરતો. કારણ કે એક દોષ પણ તારા લક્ષ્યમાંથી, તારા એમાં સ્મૃતિમાંથી ન જાય તો તું હલું કરમી, તું જલ્દી નોર્મલ થઈ ગયો તો તું ભારે કરમી. તમે તો કઈ ગજબ કહો છો. હા, ગજબ જ છે ને આ, કે સંવેગ તારો ઢીલો ના પડવો જોઈએ ને નમ્રતા તારી 100 ગણી વધી જવી જોઈએ. યુ કાન્ટ બી ધ સેમ. તારી દીન ભાવ ઇન ધ પોઝિટિવ સેન્સ, નોટ ઇન ઇન્ફિનિટી કોમ્પ્લેક્સના ભાવમાં, તારી લઘુતા, હ્યુમિલિટી એટલી બધી વધી જવી જોઈએ કે કોઈને ખબર પડે કે આને 100 દોષ કર્યા છે, કારણ કે 100 ગણી એની હ્યુમિલિટી વધી ગઈ. અને સંવેગ એમ કે તો પણ શું, આઈ એમ ગોઈંગ ટુ કન્ટિન્યુ. આ બંને ના હોય તો કાં તો તું સંવેગને બદલે નિરાશામાં જશે, અને કાં તો તું ઉત્સાહને બદલે નફ્ફટાઈમાં જશે. નફ્ફટાય, એ નફ્ફટાઈ વાળાનું એ દૂર ને દૂર, દૂરનો દૂર, અંતે પ્રેમનો અધિકાર એ છૂટી જશે. પ્રેમ નહીં છૂટે, પ્રેમ કરવાની લાયકતા જ છૂટી જશે. આર યુ અન્ડરસ્ટેન્ડ? પણ હવે પેલા ભાગ કરતા અહીંયા બધા આ ભાગની વધારે, આ બાજુ આ ભાગ, આ બાજુ પેલો ભાગ, કે સંવેગના નામે નફ્ફટ નહીં થતા, એ આ બાજુ કહેવાનું. ને પેલું પશ્ચાતાપના નામે નિરાશામાં ન ઉતરી જતા, એ આ લેફ્ટિસ્ટ ને રાઇટિસ્ટ એવું બધું કઈ હોય પાર્લામેન્ટમાં હોય એવું કઈ, એટલે જુદો જુદો બોલ. નિરાશ થવું, હાર વખતે નિરાશ ન થવું. તમે કહો જીત વખતે નિરાશ ન થવા, બાપાએ મારા વખાણ કર્યા, હું નિરાશ ક્યાં છું? પણ કોઈ ના હોય, કોઈ બી નહીં, પથ્થર પણ નિરાશ ના થાય ત્યારે. પણ તે એવી ભૂલ કરી કે, અને છતાં બી તારી આંખ નીચે હોય અને હૃદય ઉપર જોતું હોય. ફોર અ સેકન્ડ ચાન્સ, ફોર અ નેક્સ્ટ ચાન્સ, હૃદય નેક્સ્ટ ચાન્સ જોતું હોય, અને આંખ આ ચાન્સ તે ગુમાવ્યો એની શરમ સાથે હોય. એટલે આંખ નીચે હોય ને હૃદય ઉપર હોય. જો ઉલટું કરી નાખશો ને તો એને હું નફ્ફટ કહીશ. પ્રેમ પ્રકાશ છે, પ્રેમ પ્રજ્ઞા છે, પ્રેમ પ્રસાદ છે, પ્રેમ પ્રલાપ છે. પ્રલાપ એટલે અકારણ આનંદ. પ્રલાપ એટલે તું કેમ ખુશ છે ને એનું કોઈ કારણ જ્યારે તું નહીં આપી શકે ત્યારે તું પ્રેમમાં છો. ઇટ ઇઝ નોટ ડિપેન્ડન્ટ ઓન એની એક્સટર્નલ ઇવેન્ટ, સર્કમસ્ટન્સીસ. આમ બન્યું એટલે આજે ખુશ. આજે બાપા કે કિચન में खाने का बुलावा आया है, खुश. खुश रहो, पर कल भी खुश रहो, परसों भी खुश रहो. અકારણ આનંદ, અકારણ પ્રલાપ, that not dependency. જે મળે તેથી ખુશી થવી જોઈએ. નહીં મારે ખુશ નહીં થવા એમ નહીં, પણ પ્રલાપ, અકારણ આલાપ, અકારણ આલાપ, અકારણ સ્માઈલ. ખુશ ખુશ ખુશ. કોઈ કીધું શું થયું, ટ્રીપમાં જવાના? તો કે બિલકુલ ને, આખા વર્ષનું ના છે. તો સાથે ભોજન કરવાના? કે બિલકુલ નહીં, એક વર્ષ કિચનમાં પગ નથી મૂકવાનો. તો આ આનંદમાં કેમ છો? તો કે એ મારા હૃદયમાં છે એટલા માટે. બહુ ઇમ્પોર્ટન્ટ છે પ્રલાપ. પ્રેમ પ્રકાશ છે, પ્રેમ પ્રજ્ઞા છે, પ્રેમ પ્રસાદ છે, પ્રેમ પ્રલાપ છે. પ્રેમ પ્રશાંત છે, પ્રશાંત નિરભ્ર આકાશ. આકાશ ગઈકાલે અમે બોમ્બેથી નીકળ્યા તો કેટલું ઘેરાયેલું હતું. અને ઘેરાયેલું હોય એટલે લંડન, ઘેરાયેલું એટલે લંડન તો એક ગાળ બની ગઈ છે બાપા. જ્યારે બી કોઈ એટમોસ્ફિયર ના ગમે ને એકદમ લંડન જેવું થઈ ગયું છે. આ બોલ બાપા, એકદમ ડિપ્રેસિંગ લંડન જેવું થઈ ગયું. મેં તો હવે લંડનમાં ના બોલાય એવું. લંડન જેવું છે. નિરભ્ર આકાશ એવી તૃપ્તિ આપે. પ્રેમ હોય ત્યાં તૃપ્તિ હોય, તૃપ્તિ હોય ત્યાં ડિઝાયરલેસનેસ હોય, ડિઝાયરલેસનેસ હોય તો ચિત્તમાં વાદલા ન હોય. નિરભ્ર ચિદાકાશ, નિરભ્ર. આમ થાય તો સારું ને તેમ થાય તો સારું. આ એટલા બધા વાદલાઓ ઘૂસે અંદર કે અંધારું અંધારું થઈ જાય. તો પાછું પહેલું જ ના રહે, પ્રેમ પ્રકાશ છે પહેલું જ ના રહે પાછું. વી હેવ ટુ ગો બેક ટુ ધ ફર્સ્ટ. પ્રશાંત હોય,
નિરબ્ર તૃપ્તિ હોય, વિશ્રામ, ભવિષ્યની ચિંતા નહીં. તું છો ને, આ તું છો ઉપર તો સંતો અહંકારથી છોડ્યું નથી, ભરોસાથી છોડ્યું છે. હું કમાઈ લઈશ એમ કરીને અહંકારથી ત્યાગ નથી કર્યો, પણ તું છે ને, તું મારો બધો ઇંતજામ કરશે, યોગ છે એમ ભરોસાથી છોડ્યું. તુલસી એક વખત લખે છે રામચરિતમાનસમાં કે રામ મારો વિશ્રામ છે, કે રામ મળ્યા પછી હવે ભૂતના વિચાર ને ભવિષ્યના વિચાર કેમ કરું? એક બાળક બી ન કરે એની માં હોય તો, કે મમ્મી છે ને, અત્યારે તમે સીધું ને પૂછો પેલા કંઈક જવાના ટ્રીપ બીપમાં કંઈક જવાના છે તો કે અરે તે નાસ્તો પેક, મમ્મી છે ને, એમ મેં કીધું આ મમ્મી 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 સાવ ભૂલક્કડ મમ્મી પર બી આટલો ભરોસો એ રાખી શકે, તો મારો વર્ષો સુધી હું ઓટોગ્રાફ માંગે 87 થી 91 સુધી કોઈ બી ઓટોગ્રાફ માંગે હું એક જ લાઈન, હરી ના વિસારે તેને હરી ના વિસારે, આટલું જ લખી આપ. કેમ ખોટું ખોટી માંગણી નહીં કરવાની, મને યાદ કરજો ને આવી રીતે, તું યાદ કરતો રહેજે એટલે એ તને યાદ કરશે. હરી ના વિસારે તેને હરી ના વિસારે. 4 વર્ષ સુધી એક જ, કોઈને એમ કે આ વિશેષ કંઈક સ્વાધ્યાય ભક્તિ કરે છે કે નથી કરતા, કંઈ ચિંતન પ્રવાહ એમની અંદર ચાલે જ કે નહીં, એવો મસ્ત ચાલતો હતો ને કે બીજું કંઈ ઘૂસતું જ નહોતું અંદર. હરી ના વિસારે તેને, તારો યોગ તું જ શોધ અને એક નવો યોગ બનાવો. જુદા જુદા યોગ છે ને, ભક્તિ યોગ, હઠ યોગ, પતંજલિનો રાજયોગ, જનકનો તાજ યોગ, કારણ કે સિંહાસન પર બેઠા બેઠા જ એને યોગ સાધવાનો હતો એટલે તાજ યોગ, તાજ. અને પેલાનો પતંજલિનો રાજયોગ અને મીરાનો સાજ યોગ, સાજ, ઘુંઘરૂ, એકતારો, મંજીરા હાથમાં લઈને શરૂ. ગોપીઓનો રાસ યોગ, એને બીજું શું સાધના કરી ગોપીઓએ? શરદ પૂર્ણિમાનો રાસ અને તેમાં કામ પૂરું, રાસ યોગ. તુલસીદાસે કીધું મારો વિશ્રામ યોગ છે. કેવી સંદેહ! તો તારો યોગ તું શોધ. કોઈનો અશ્રુ યોગ હોય, બસ અશ્રુની ધારા પડે ને એને એમ થાય મારી સાધના થઈ ગઈ, એવો તારો યોગ તું શોધ. એટલે પ્રેમ પ્રકાશ છે, પ્રેમ પ્રજ્ઞા છે, પ્રેમ પ્રસાદ છે, પ્રેમ પ્રલાપ છે, પ્રેમ પ્રેમ પ્રગાઢ છે, પ્રગાઢ. જો બુझ જાય वो प्यास, जो ना બુझે वो इश्क. પ્રેમ. આ તો બધું હવે આવું બધું ગાવા સ્ટાર્ટ તો એટલે હું પણ ઇશ્ક ઇશ્ક બોલું, બાકી મને તો બોલતા ફાવે નહીં આવું બધું, પ્રેમ જ બોલું. ચાલો બાપા, જો બુझાઈ ગઈ ને તો એ પ્યાસ હતી, પ્રેમ નહોતો. જે ઉતરી જાય નશો અને જે ચડ્યા જ કરે તે પ્રેમ. થોડો ટાઈમ સુધી જબરજસ્ત ધારા ચાલે ને પછી ઉતરી જાય તો એ નશો હતો, કારણ કે દારૂના નશામાં આવું જ થાય. થોડા કલાકો સુધી એવો ચડે, એવો ચડે. અકબરને બી કીધું, પણ એક પીધેલ અકબરની સામે જાય છે ને તો અકબરને કે ક્યાં હાથી વેચવા છે? કારણ અકબર બી વિનોદી માણસ રહ્યો છે, એ બી જરા સમજુ માણસ હતો કે આને એરેસ્ટ કરીને હમણાં જેલમાં ભેગો કર્યો. બીજા દિવસે આવીને હસતા હસતા અકબર પેલાને કહે છે કે આ ચલો વેચવા છે, કેટલા ખરીદ છે તું? પેલાનો નશો હવે તો ઉતરી ગયો છે એટલે કે પેલો લેવા વાળો તો ક્યારનો ગયો. એક નશો હતો, તેમ તારો જે બધો ઉભરો છે ને એક નશો છે, કારણ કે થોડા ટાઈમમાં ઉતરી જાય. જે ચડ્યા જ કરે, દિન દિન બઢત સવાયો, મીરા કે દિન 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 બઢત સવાયો, આને પ્રેમ કહેવાય. એટલે પ્રેમ એટલો પ્રગાઢ ઊંડો હોય, નોન ફ્લક્ચ્યુએટિંગ હોય. વાત બેસે છે. કેટલા પાથ્યા ભાઈ? કેટલામી ફેબ્રુઆરી? 6 ફેબ્રુઆરી પર છે, 14મી સુધી પહોંચવાનું છે. ઠીક. પ્રેમ પ્રકાશ, જોયા વિના બોલજો. પ્રેમ પ્રકાશ છે, પ્રેમ પ્રેમ પ્રતાપ છે. પ્રતાપ તેજસ્વી હોય પ્રેમી, કરમાયેલું મોડું ના હોય. જેને જોઈને દયા આવે,
એ પ્રેમમાં નથી. પછી ભલે હાથ પહેર્યા હોય તો બી કાઢવાની જરૂર નથી, પ્રેમમાં આવવાની જરૂર છે. કાઢશો તો બી તેજસ્વી નહીં બનવું. પ્રેમ એક પોતાનું મેકઅપ લઈને આવે છે. તેજ દેખ, અરે પેલા બોલ ને, એ છોકરા આપણે પરમ દિવસે ગયેલા VHFમાં, મારું લંડન વિઝાનું બધું કામ હતું, તો અમે ગયા હતા ત્યાં ગ્રાન્ડ રોડ પર. ક્યાં ગયા હતા? અપ્સરા થિયેટર જ્યાં પહેલા તો VHFની ઓફિસ થઈ ગઈ, તો અમે ગયા હતા ત્યાં. તો ત્યાંનો જે હેડ હશે, કોઈની ઓળખાણ કે કાંઈ જે બી હોય આવ્યો હશે, તે નેમીને જો યોર આઈઝ હેઝ સો મચ લવ એન્ડ ડિવિનિટી. મેં તો હું આંધળો મને દેખાતું જ નથી આવું. એની સાથે જ વાત કરે. મેં તો ગુરુજી મેં હું કહેવું પડે, આપણું તેજ ના હોય તો આપણે કહેવું પડે. પણ પેલો એટલો ખુશ આનાથી કે તારી સેવા જોઉં છું, તારો એમ કે યોર ફેસ યોર આઈઝ આર સો ડિવાઇન. તો અમે નીકળી ગયા પછી બી એને ફોન કરે, એમ ફોન કરે, તો થઈ ગયું, પહોંચી બી ગયું, સમાચાર પહોંચી બી ગયું, અને જે એની ફોર્મેલિટી. પણ એ કહે કે આઈ એમ સો ટુડે આઈ વોઝ બ્લેસ્ડ. કેવું કંઈ શું બોલીએ? હા, તમારે પ્રેઝન્સમાં રહીને, બિકોઝ યોર આઈઝ શો સો મચ ડિવિનિટી. પછી એ બોલ્યો કે હવે હું ગુરુજી સાથે જ રહું છું ને એવું બધું. તો કે આ બધું કહેવાની જરૂર નથી, યોર ફેસ શોઝ. એટલે મેં પછી લોક કર્યું. પ્રતાપ એનો બી એક તેજસ્વીપણું હોય, એક ખુમારી હોય, એક ભરોસોનો પણ એક રેખા હોય કે આ કેટલો ભરોસો છે કે આવી તકલીફમાં બી આવો શાંત આનંદિત છે. જો આ પ્રેમની મૂડી વિધા તમે ત્યાગ માર્ગે ચડી ગયા, વૈરાગ્ય કે પ્રેમ બેમાંથી કાંઈ બી ચાલે, વિરક્તિ, પણ વિરક્તિ બી નથી ને પ્રેમ બી નથી, એટલે સંવેગ બી નથી, તો આટલી મૂડી લઈને આટલા કઠણ માર્ગ તમે ચડી નહીં શકો. આત્માર્પિત માર્ગ એ શોર્ટકટ છે, ફાટ કરીને પહોંચી જાઓ, એકાદ ભાવમાં પહોંચી જાઓ, એટલું બધું કામ કરી શકો એ માર્ગમાં. પણ એ માર્ગ એટલો કઠિન બી છે, કારણ કે જબરજસ્ત પ્રેમની મૂડી જોઈએ, ખાલી વિશફુલ થિંકિંગ નહીં જોઈએ. આ કરે છે એટલે હું કરું એ નહીં ચાલે, કારણ કે એ જ્યારે બીજા બધા પ્રેમમાં આગળ વધી જશે અને તારી પાસે પ્રેમ નહીં હોય, તારે તું એકલો, હું એકલો છું, કોઈ મારી સાથે વાત નથી કરતું, ભિખારણ ફાડી નાખ તારા કપડાને, ભીખ માંગવા બેસ. તારી પાસે પ્રભુ પ્રેમની મૂડી હોવી જોઈએ, નહીં તો નહીં આવવાનું આ માર્ગ. કોઈ કામી ક્રોધી મરેલો જે મરવાનો છે એવા કોઈ છોકરાને પકડીને પણ નહીં જવાનું એની સાથે. કામી છે, ક્રોધી છે ને અનિત્ય છે, મરવાનો છે અને તને દુઃખી કરવાનો છે, એની સાથે લગ્ન ગ્રંથિથી જોડાઈ જવાનું. આ માર્ગ ભિખારણનો માર્ગ નથી. એકવાર આ માર્ગે ચડ્યા પછી ક્યાંય ભીખ નહીં માંગવા દો, પ્રભુ પાસે પણ નહીં. તારા પ્રેમથી તારે બાદશાહ બનવાનું, તારા પ્રેમથી. એટલે પ્રેમની મૂડી જો ઓછી હોય તો બહુ થોડા ટાઈમમાં દુનિયા પર્દાફાશ, દુનિયા જોઈ લેશે કે આના મોઢા ઉપર ચમક નથી, પ્રતાપ નથી પ્રેમનો એના મોઢ. એટલે આ ખોટો આવી ગયો છે, બગલો આવી ગયો છે હંસની ટુકડીમાં. આખી દુનિયા જાણશે, જે તારા હૃદયમાં હતું આખી દુનિયા જાણશે. કારણ કે અહીં તો જે પ્રેમમાં, અહીંયા કોઈ વર્ષ સાથે સંબંધ નથી. આજે આવે ને કાલે કેવલ જ્ઞાન પામ્યા હોય. ગૌતમ સ્વામીનું દ્રષ્ટાંત, 20 વર્ષ વાળો પેલો કબરમાં હલવાઈને બેસે અને પેલો એક દિવસ પહેલા આવીને, because I can see when we have to make decisions or interpret, તો I see કે Nimi is picking up so fast. મેં કીધું આ તારો પ્રેમ તને પ્રતાપવંત બનાવી રહ્યો છે, કે તારામાં એવી પ્રજ્ઞા નથી અને વર્ષોનો અનુભવ પણ નથી, થોડો અનુભવ છે, પણ તારો પ્રેમ તને પ્રતાપવંત બનાવી રહે છે. આશય પકડવા, હમણાં જ એક આશય પકડવા, આમ કરાય જ કેવી રીતે? મેં કીધું જો તારામાં આ બુદ્ધિ છે, બીજામાં કેમ નથી? કારણ કે પ્રેમની ત્યાં ખામી છે. ભાઈ કે આમ હોય તો આમ જ થાય ને, અમે ટ્રિવેન્ડ્રમથી ઉતરા ત્યારની વાત છે, તો આમ હોય તો આમ જ હોય ને. મેં કીધું આ 2+2 જે તને લાગે છે ને, એ બુદ્ધિનો કમાલ નથી, હૃદયનો કમાલ છે. આ પ્રેમનો પ્રતાપ છે, બુદ્ધિનો નહીં. વાય ધેટ ફેલો ડિડન્ટ ઇવન નો હુ ઇઝ, બીકોઝ અમે અંદર ગયા તો મને ચોખ્ખું કહેવામાં આવ્યું હતું માલા અને શોલ નહીં પહેરતા ભાઈ, ગુરુજી ઇઝ નોટ ગોઈંગ ટુ લંડન, વિઝિટર ઇઝ ગોઈંગ ટુ લંડન, એવું કંઈક છે ને. એટલે બધું કાઢીને ગયો હતો અને ત્યાં બધા મને પગે લાગે.
અને મેં નેમીને કીધું કે જો હવે છે ને આ શોલ મારા આત્મા સાથે જોડાયેલી છે, એટલે ત્યાં બધા બે ટાયર વાળો હતો, ટાયર વાળો પગે લાગે, બાજુમાં ટાયર વાળાની દુકાન હતી, પેલો આવે. મેં કીધું જો આ શોલ પહેરું કે ના પહેરું, આપણો પ્રતાપ હોવો જોઈએ, ખાલી શોલનો પ્રતાપ હોય ના ચાલે. રાઈટ નો? તો પ્રેમ પ્રતાપ છે, પ્રેમ પ્રભાવ છે. પ્ર કેટલા લાવવાના પણ મારે, એટલે ક્યાં આવ્યા આપણે 8 ફેબ્રુઆરી પર આવી ગયા. ઓહો, હજી તો ઘણું બાકી. પ્રેમ પ્રભાવ, પ્રભાવ એક પ્રભાવિત કરે. બાજુવાળા સાથે તમે 10 મિનિટ વાત કરો ને એ પણ પ્રેમમાં પડવા, પ્રેમનો અનુભવ કરે. કન્ટેજિયસ, દંભ નહીં, એના પ્રેમનો પ્રભાવ હોવો જોઈએ, એની વાતનો નહીં, એના મેકઅપનો પ્રભાવ ન હોવો જોઈએ, એનો ખુદનો એક પ્રભાવ હોય. દંભી પાસે આ પ્રભાવ નહીં હોય. એ ગમે તેટલા નાટક કરે પણ કોઈ પણ બીજો રંગાય જ નહીં એનામાં. ઉલટો એને ઉતારી પાડે, પણ એ રંગાય નહીં. રંગાય કોણ? જે પ્રેમમાં હોય, પ્રેમીનો પ્રભાવ પડે. ને પ્રેમનો જે દંભ કરતો હોય તેનો કોઈ પ્રભાવ ના પડે. ડુ યુ અગ્રી વિથ મી ઓર નોટ? કે કોઈક પ્રેમી સાથે 10 મિનિટ બેસો, તમે એટલા ઉત્સાહમાં આવી જાઓ, અને કોઈ આ પ્રેમ ઉપર આખું 1.5 કલાકનું લેક્ચર સાંભળો ને વચમાં 6 ઝોકા ખાઈ લો. કારણ કે એ બહુ અલગ વાત છે. પ્રેમમાં એક ભરોસો છે, પ્રેમમાં એક ખુમારી છે, પ્રેમમાં એક ખુશી છે, તૃપ્તિ છે. હવે થોડું ફટાફટ કરવાનું છે. પ્રેમ પ્રણામ છે, પ્રણામ. 9મી ફેબ્રુઆરી પર આવ્યા. પ્રેમ પ્રણામ. આજે હેન્ડશેક કરવાની જે વિધિ છે ને, હા, એ વેસ્ટર્ન વિધિ છે. કારણ કે એમાં અડધી ચેતના જ જોડાય છે બીજા સાથે. ઓનલી વન હેન્ડ. Actually, it was a political gesture. You know how it started, right? You don't know? They didn't teach you in Harvard? Ah, then this is a better place of learning then. Okay. Political gesture, હાથ લંબાવો ને એટલે એ તમારા હેન્ડશેક માટે એ પણ એનું લંબાવે. યુ વોન્ટ ટુ ચેક કે એના હાથમાં કોઈ પિસ્ટલ તો નથી ને, કોઈ એક્સપ્લોઝિવ નથી ને, કોઈ એવું છે. એટલે એ હેન્ડશેક કરવા પાછળ એના હાથ ચેક કરવાનો આશય હતો. હેન્ડશેક. મને તો એ સમજ નથી પડતી કે હેન્ડશેક તો સમજ્યા, પણ હસ્તમેલાપમાં પણ અડધી ચેતના જ આપો છો કે 2 હાથ હોય. હસ્તમેલાપમાં 2 હાથ આપવાનો હોય કે એક જ હોય? બંને ના આપો. અમે જ્યારે અમારા ભગવાન સાથે કર્યું 2 હાથ આપો, એક. એટલે મને સમજાય છે કે લગ્ન જીવનમાં પાછળથી ઝઘડાઓ કેમ થાય છે અને અમારામાં કેમ થતા નથી. હવે મને સમજાય. તમે અડધી ચેતના જ આપો છો એને, અમે પૂરી ચેતના આપી દે છે. પ્રેમ પ્રણામ છે, પૂરું સમર્પણ છે. એમ અડધું અડધું નહીં. અડધું છે ને દિવસમાં તમારા પ્રમાણે કરીશ ને રાતના મારા પ્રમાણે કરીશ, એમ ના ચાલે. એ પ્રેમ નથી, એ પ્રેમ નથી. પૂરી ચેતના જ્યારે જોડાય એને કહેવાય પ્રણામ. ઓકે. પ્રેમમાં પુકાર છે, પુકાર. આત્મનિવેદન છે અને એના પછી માત્ર પ્રતીક્ષા છે. એટલે પ્રેમમાં પ્રતીક્ષા છે, એમ બોલાય કે પુકાર છે અને પછી બસ. પુકાર કર્યા પછી વિનંતી નહીં, વિનંતી પછી જબરજસ્તી નહીં, આગ્રહ નહીં, માત્ર પ્રતીક્ષા. તો પ્રેમમાં પ્રતીક્ષા છે. પ્રેમ એ જ પ્રતીક્ષા. પ્રેમમાં પ્રતીક્ષા, પ્રેમ એટલે પ્રતીક્ષા. તારી પ્રેમની સાધનામાં પ્રતીક્ષા લાવજે. ગમે તેટલો લાગણીનો ઉભરો હોય, પણ જો પ્રતીક્ષા ન હોય તો એ સાવ ડસ્ટબિનનું મટીરિયલ છે. ઉભરાનું કામ નથી. એની સાથે ઊંડાણ છે, ઊંડાણ. અને પ્રતીક્ષા એ ઊંડાણ લાવે. તો પ્રેમ પ્રતીક્ષા છે. પ્રેમ પ્રમાણ છે, સ્વતઃ પ્રમાણ છે. અને પ્રેમનું પ્રમાણ શું છે ખબર? 2 ચીજ, વિરક્તિ અને વિરહ. વિરક્તિ અને વિરહ એ તારા પ્રેમનું પ્રમાણ છે. જો તને અન્ય ચીજ માટે, સ્ત્રી, ભોજન, અલંકાર, લક્ઝરીઝ, એ માટે વિરક્તિ હોય તો તું કહી શકે કે મને આનો બહુ પ્રેમ છે. અને વિરહ હમણાં મળ્યો ને, હમણાં 1 મિનિટમાં પાછો ભૂખ્યો. ડાયાબિટીસ જમ્યા પછી તરત, મને તો થાય હું જમ્યા પછી તરત અડધો કલાકમાં પાછું જમી શકું એટલી ભૂખ લાગી જાય. વિરહ ક્યારે બી બુઝાય ને એવો વિરહ.
આમ રાત રાત સત્સંગ કરે, અંબાલાલ સાથે આખી રાત સત્સંગ હોય, સ્નાન બાન કરવા પણ જાય, ભાગીને પાછા આવે, આટલો ટાઈમ વિરહ સહન ન થાય. એટલે કોઈ દૈહિક કાર્ય બરાબર કરી શકતા નહીં ભગવાનની હાજરીમાં, કારણ કે એટલો ટાઈમ પણ વિરહ સહન ન થાય. પાછા વિરક્તિ ન હોય ને ત્યાં તમને વિરહ જોઈશે, કારણ કે દેટ ઇઝ ધ ટાઈમ યુ હેવ સ્પેસ ફોર યોર સેલ્ફ. ટીવી જોઈ શકો, હા, મોજ મજા કરી શકો, ગર્લફ્રેન્ડ સાથે વાત કરી શકો, આ કરી શકો. જો વિરક્તિ અને વિરહ આ બેનો બહુ સંબંધ છે. વિરક્તિ હોય તેને વિરહ લાગશે, અને વિરક્તિ નહીં હોય તેને વિરહ જોઈશે. લિટલ ટાઈમ ફોર યોર સેલ્ફ. હવે તમારું કામ થયું ને, હવે મારી ઈચ્છાઓ પૂરી કરવી છે. કારણ કે વિરક્તિ કેવી રીતે આવે? વિરહ જ નથી, પ્રેમ જ નથી એટલે વિરહ નથી. નહીં તો એક એક પલમાં કરોડ વાર સ્મરું છું, એમ મોહન વિજયજી મહારાજ સુમતીનાથ ભગવાનમાં ક્ષણમાં કોટિક વાર, એક ક્ષણમાં સુમતીનાથ ભગવાનના સ્તવનમાં એક ક્ષણમાં કરોડ વાર તને સ્મરું છું. એટલે એક સેકન્ડનો જો વિરહ આવે તો જાણે કરોડ આખો યુગ વીતી ગયો હોય એવું સેપરેશન જેવું. કારણ કે અહીંયા વિરક્તિ તો પછી રતિ ક્યાં? તો રતિ અહીંયા એટલી બધી કે વિરહ નડે છે. આ વિરહ ને વિરક્તિ એ પ્રમાણ છે. તમે કહો મને વિરહ છે પણ વિરક્તિ નથી, નોટ પોસિબલ. મને વિરક્તિ છે પણ તમારો વિરહ નથી, નોટ પોસિબલ. કારણ કે વિરક્તિ એટલે રતિનું અહીંયા જવું, એને અહીંયા વિરક્તિ કહેવાય. અને રતિ અહીંયા હોય તો એક ક્ષણનો વિયોગ પણ 212માં કહે છે, એક ક્ષણનો વિયોગ સહન કરવું મુશ્કેલ પડે છે. કેટલી સુંદર વાત. એટલે પ્રમાણ છે, સ્વતઃ પ્રમાણ. એને કોઈ પ્રૂફ આપવાની જરૂર નહીં. એનો વિરહ ભાવ અને એની વિરક્તિ એ સ્વતઃ પ્રમાણ છે પ્રેમ. વાત બેસે છે કે નથી બેસતી? ઓકે. પ્રહાર છે, પ્રહાર. પ્રેમ પ્રહાર છે. કર્મ ઉપર પ્રહાર છે, વાસના ઉપર પ્રહાર છે. વાસના અને વસ્ત્ર સેમ ફેમિલીના છે, સેમ ફેમિલી. વસ્ત્ર શરીરને આચ્છાદિત કરે, વાસના બુદ્ધિને આચ્છાદિત કરે. વસ્ત્ર શરીરને આચ્છાદિત કરે, કવર કરે, અને વાસના એટલે જે બુદ્ધિને આવરણ પહોંચાડી દે તે. અને આ પ્રેમની એટલી તાકાત હોય કે આ આવરણોને કાઢી શકે. ઇટ ઇઝ એન અટેક defeating your vasanas, your karmas. એટલે પ્રેમ પ્રહાર છે. પ્રેમનું એક સ્વરૂપ ભલે ગુલાબ હોય, પ્રેમનું એક સ્વરૂપ ભલે આંખના અશ્રુ હોય, પણ પ્રેમનું એક સ્વરૂપ પ્રહાર છે. પ્રેમ જ્યારે વાસના ઉપર ત્રાટકે ને તો વાસનાના ભૂક્કા વળી જાય પ્રેમના. એટલે પ્રેમ પ્રહાર છે. પાછા જોઈ લો ભાઈ, એટલે મને ખબર પડે ક્યાં આવ્યા આપણે. પ્રકાશ પ્રશાંત, બીકોઝ પ્રશાંત પછી પ્રગાઢ વધારે સેટ થાય. એટલે પ્રશાંત બી કરે ને પ્રગાઢ બી કરે. હા, પ્રહાર. કેટલા બહાર થઈ ગયા? તો પ્રેમ પ્રવાહ છે, પ્રવાહ. ચડ નહીં રહેવા દે, સ્ટેગ્નેટ નહીં રહેવા દે, ડાયનેમિક છે. It flows like a river. It does not stay like a rock. You can feel yourself approaching. Going બોલું તો બહુ ઠંડો શબ્દ છે. Approaching your destination. You can feel કે you are nearing, you are approaching. અને નદીની જેમ એક પ્રવાહ છે. અને પ્રવાહ હોય ને ત્યાં વાસીપણું ના લાગે, આમ તાજું તાજું જ લાગે. નદીને તમે જુઓ, સરોવરને તમે જુઓ, નદીની એક મજા જ, એની તાજગી જ અલગ છે. એવરી મોર્નિંગ સેમ નિત્યક્રમ કરે તો બી એવું ફેસ એનું ચમકતું હોય. પ્રતાપ પ્રતાપ શરમાયેલું તો ચાલે નહીં. પ્રતાપ. હવે તમારે કહેવાનું, આ 14 શબ્દ યુ યુઝ ફોર આત્મા પીસ, યુ યુઝ ફોર ધેમ. પ્રતાપ નથી લાગતી, પ્રકાશ નથી દેખાતું, આ બુદ્ધું લાગે છે. અંદર અંદર તમે બોલતા રહેજો એકબીજાને કે આ 14 પોઈન્ટમાંથી એક બી પોઈન્ટ ન હોય તો તું પ્રેમમાં નથી. નો ડાયલોગ, નો એક્સક્યુઝ, નો એક્સપ્લેનેશન. આ લક્ષણો જોઈને કહેવાનું. છેલ્લું, પ્રેમ પ્રૌઢ છે. પ્રૌઢ પાછા બોલવાના છે બધા.
હા, તમે મને એક્સરસાઇઝ કરાવી છે કે 14 ફેબ્રુઆરી સુધી લઈ જાઓ, અને તો હું તો એક લાઈનમાં આખી વ્યાખ્યા કરી શકું એમ હતું. નેમી તારે બોલવું પડશે, બીકોઝ યુ આર ધ પર્સન હુ ઇન્સ્ટિગેટેડ મી, ઇન્સ્પાયર્ડ નહીં. બાબા 14 ફેબ્રુઆરી ઉપર કાંઈ બોલતો 14 બોલીશ, ચાલ. રસ્તામાં આવતા આવતા કાંઈ બી જોવું કે આ પ્રગાઢ લાગે છે, પ્રગાઢ. બાકી તો પ્રેમ તો એક અનુભૂતિની છે, પ્રૌઢ. You will not want to ask anyone for his advice or suggestion if you are in love. You don't want to copy. નીચતા હોય, નીચતા પોતાની, પોતાના પ્રેમનું સન્માન કર, અપમાન નહીં કર બીજાને પૂછીને. એટલે મેચ્યોરિટી હોય, પ્રૌઢતા. પ્રૌઢતા નોટ ઓલ્ડ એજ, હે. પ્રૌઢતા means maturity. I am ready to face the risk, but I want to do it my way. This is respecting your love. હા, પણ એનું જે બી બુમરાંગ થાય એની તૈયારી બી હોવી જોઈએ. અહંકાર તારો તૂટે એવો બી ભલે તૂટતો, પણ બીજાને પૂછીને નહીં કર. તો હનીમૂનની બધાએ કોઈની સાથે પ્રેક્ટિસ કરી હશે? હા, હું જે છે ચોખ્ખું જ કહું છું. આવી કોઈ પ્રેક્ટિસ કરી છે કે પહેલા કોઈની સાથે હનીમૂન કેમ કરવાનું એ પ્રેક્ટિસ કરીને પછી નિજતા. એક નિજતા હોય તે પ્રેમ પ્રૌઢતા છે. પ્રેમ ગાભરૂપણું નથી, પ્રેમ ભય નથી, પ્રેમ બીજાનું કોપી કરીને સારા બનવાની વાત નથી, અંદરથી પ્રેક્ટિસ કરીને સારા થવાની વાત છે. હું એમ નથી કહેતો કોઈ કહેતો કે નહીં તમારું ભાષણ નહીં જોઈએ, મારી નિજતા, એમ નથી કહેતો હું. તમે આધાર જોઈએ જ બધી ચીજનો એમ ના હોવો જોઈએ. હા, કોઈ જગ્યાથી તમને ઇન્સ્પિરેશન મળે તો લઈ લો, ભૂલ કરીને શીખો એમ નહીં, પ્રવચનમાંથી પણ શીખો, અને પ્રવચનની જેમ બીજાની વાતોમાંથી પણ શીખો. પણ જે ઘડી આધાર જોઈએ, શું લાગે છે કરવું જોઈએ, ફુગ્ગા બનાવવા જોઈએ કે નહીં બનાવવા જોઈએ? મારે બનાવવા છે અને ફુગ્ગા ઉડાવવા છે, અને એ ઉડાવવામાં કોઈ વાર શૂટ બી થાવો તો હું આશ્રમની બહાર જવા તૈયાર છું, પણ મારે ફુગ્ગા ઉડાવવા છે. વાત પતી ગઈ. મૂર્ખાઓ કે શું કરવું, આપણે ડોક્ટર પાસે જઈએ કે નહીં જઈએ, અમે આમ કરીએ કે નહીં કરીએ, એના કરતા ડફડીને મરી ગયા હોત તો સારું થાય. મરી ગયા હોત તો સારું થાય. પહેલા તો પૂછો છો કોને કે જે ડબ્બા ક્લાસ છે એને પૂછો છો તમે, કે જેનું 100% રોંગ છે, કારણ કે જાતે પેલો જ રોંગ છે તો એનું જે નીકળશે એ બી રોંગ. પેલા રાઈટ ને પૂછવું જોઈએ. તો બસ શું કામ પૂછવાનું? તારા પ્રેમને પૂછ, તારા પ્રેમને પૂછ. નથિંગ વેન્ચર અમારા નેમીભાઈનો સત્સંગમાં આવ્યું હતું, નહોતો? તું બોલ્યો નતો, ઇફ યુ ડોન્ટ વેન્ચર દેન યુ હેવ ટુ ટેક ધ રિસ્ક. યુ કેન નોટ સે કે હા. He said a beautiful thing. Raman was there. He said કે અંતરિક્ષમાં પહેલી વખત કોઈ ગયું તો એની પાસે અનુભવ હતો. તમે કહો કે અમને અનુભવ નથી. યુવાનો પાસે અનુભવ નથી, ઉત્સાહ છે ને, ગો, અનુભવ આવી જશે. આ નેમી બોલે છે. જેની પાસેથી કાંઈ લઈએ ને એને થેન્ક યુ કહેવાનું. So he said wonderful thing કે યુવાન છે, તમારા ઉપર એ આક્ષેપ થશે કે તમારી પાસે અનુભવ નથી, અમારી પાસે અનુભવ છે, તો તમારે સામે કહેવાનું લગ્ન પહેલા તમને લગ્નનો અનુભવ હતો? અંતરિક્ષ પર જતા પહેલા કોઈને અંતરિક્ષનો અનુભવ હતો? શું હતું બંનેમાં? ઉત્સાહ. તો ઉત્સાહથી આગળ વધો.